બારેજડીની અંદર આ લોકોનું 50-60 વર્ષ જૂનું કામકાજ છે અને ₹1ના 4 સમોસા. એ રૂટ ઉપર આવતી જતી ટ્રેન કે જે બારેજડીમાં જેનું સ્ટોપ હોય, કોઈ પેસેન્જર લગભગ જ એવું હોય કે જે આમના સમોસા પાર્સલ ના કરાવતો. રોજના 50 થી 60 કિલો બેઠે આપણે લગભગ સવારે 8 વાગે ખોલીએ તો સાંજે 3:30-4 વાગ્યા સુધી. 4 વાગ્યા સુધી બસ. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું અને અત્યારે અમે એક જગ્યાએ જતા હતા વિડીયો લેવા. તો રસ્તામાં મને એક નાનકડી દુકાન દેખાણી, મિની સમોસા દેખાણા. તો સાહેબ અહીંના અમદાવાદના લોકલ છે અને હું અત્યારે અમદાવાદ સિટીમાં છું. પહેલાં સાહેબ આપણા એડ્રેસ કહી દો. આ એડ્રેસ સ્મૃતિ મંદિર મણિનગર રોડ, ઘોડાસર એરિયા કહેવાય. ઓકે. સ્મૃતિ મંદિર મણિનગર રોડ. આ ઘોડાસર કેનાલ કહેવાય? હા, ઘોડાસર કેનાલ રોડ. અને અમૂલ પાર્લર? આ અમૂલ પાર્લરની બિલકુલ સામે. બારેજડીના સમોસા. બારેજડીની અંદર આ લોકોનું 50-60 વર્ષ જૂનું કામકાજ છે અને ₹1ના 4 સમોસા. એટલે 4 આનાનો એક સમોસો હતો. ત્યારથી આ લોકોનો ધંધો છે, એટલો જૂનો. અને એ રૂટ ઉપર આવતી જતી ટ્રેન કે જે બારેજડીમાં જેનું સ્ટોપ હોય, કોઈ પેસેન્જર લગભગ જ એવું હોય કે જે આમના સમોસા પાર્સલ ના કરાવતું. એટલું ફેમસ. તમારી જેમ મારી સાથે એક બીજા સબસ્ક્રાઈબર જોડાયા હતા, તૃષેનભાઈ નામ છે, એને બી મને થોડીક આમની માહિતી આપી હતી. આ જે લોકેશન છે ને એ હજી 1.5 મહિના પહેલાં શરૂ થયું છે. આ ભાઈએ મને વાત કરી. એમની 1 વર્ષ જૂની શોપ ઓલરેડી મણિનગર ક્રોસિંગ છે. હા, ત્યાંનું મને એ ભાઈએ તૃષેનભાઈએ મને સજેસ્ટ કર્યું હતું. અને જે કોઈ બી ફૂડી હોય, આપણા સબસ્ક્રાઈબર બધા ફૂડી જ હોય, એ લોકોને ખ્યાલ જ છે આમની હિસ્ટ્રી વિશે. અને પરફેક્ટ મને આ જ વસ્તુ કીધી હતી કે લોકો એ કે આમના ફાધરના ફાધરા ચોથી પેઢી છે, એટલે આમના પરદાદા જે હતા એ કે ટ્રેન ઉપર એવું કહેવાય છે કે જ્યારે ટ્રેન આવે તો લોકો આના સમોસાના એટલા ચાહક હતા કે દોડવા માંડે કે ભાઈ જલ્દી ટ્રેન ઊભી રહે, સમોસા લઈ લે. અને કે 5 રૂપિયા કે 10 રૂપિયાના જેમ સમોસા દેવાના હોય એ મુઠ્ઠો ભરે કે ભાઈ જે માનો કે 10 રૂપિયાના 4 નંગ આવે તો એ 4 જ પડે. એ કોઈ એને ગણતરી કરીને એક ન દેવું પડે. તો જાજી વાર બહુ વાત થઈ ગઈ. હવે સમોસા કેવા છે ટેસ્ટમાં એ તમને બતાવી. આ સાઈઝ જુઓ. ઓકે, આ લાઈવ ગરમા ગરમ અત્યારે એ બને જ છે. ઓકે, આ પેસ્ટ જ છે રેડી. હા, લીમડો, આદુ, મરચાં, વટાણા, હા, અને રાઈ, લાલ મરચું પાવડર, આ ધાણા જીરું પાવડર છે. આપણે જે માવો ઢીલો ના થાય, પોચો ઢીલો ના પડી એટલે થોડાક પૌવા નાખવા પડે. પૌવા એડ કરો. માવો મીઠું છે ને? હા, મીઠું. સ્વાદ અનુસાર મીઠું. લીલા ધાણા બધું સરખી રીતે મિક્સ કરી લેવાનું. આપણે રોજના 50 થી 60 કિલો બટેકા જતા રહે. રોજના 50 થી 60 કિલો બટેકા. અચ્છા. સવારે 8 વાગે ચાલુ કરીએ તો 12 વાગ્યા સુધી પહેલો માવો પતી જાય. પછી આપણે 1 વાગ્યા પછી ફરીથી શરૂ કરીએ તો લગભગ 3 વાગ્યા સુધી. તો ટાઈમિંગ શું છે? આપણે લગભગ સવારે 8 વાગે ખોલીએ તો સાંજે 3:30-4 વાગ્યા સુધી. 4 વાગ્યા સુધી? બસ. પછી સાંજના 7 વાગ્યા સુધી બધું પતી જાય, માલ જ નથી રહેતો. અચ્છા. તો આટલું સારું ચાલે છે, કન્ટિન્યુ કરતા હોય તો પહોંચી નથી બરાબર. અચ્છા, ઓકે. વાહ, જે ઓલી બીજી દુકાન છે ત્યાં બી ટાઈમિંગ? ત્યાં એ ટાઈમિંગ છે. વધારેમાં વધારે થોડોક માલ પડ્યો હોય તો લગભગ 5 વાગે, એનાથી વધારે તો બિલકુલ નહીં. બારે કસ્ટમર પાછળ અત્યારે ઘણા લોકો ઊભા જ છે, વેઇટ કરે છે સમોસા બને એની. જો આ ભાઈ અત્યારે તમે વિડીયોમાં જોવો છો એ ઓર્ડર લખાવા જ આવ્યા છે.
કેટલા નંગ લખાવા આવ્યા સાહેબ તમે? 200 નંગ. 200 નંગ. તમે અહીંયા કેટલા વર્ષથી ખાવ છો સમોસા? આમને અહીંયા બાળજડી હતા ત્યારથી ખાઈએ છીએ. હા હા, બધા ઓળખે એવી રીતના જ બારે ચડી કા? બાળજડી હતા ત્યારથી ખાઈએ છીએ. અચ્છા. આ સમોસા જો અહીંયા ભરાવાનું ચાલુ થઈ ગયું. ભાઈની સ્પીડ પણ ગજબ છે. સીધું સમોસું દબાવીને જવા જ દેવાનું. આપણા સમોસા આવી ગયા છે અને એકદમ ગરમા ગરમ છે, ધુવાણા કાઢે છે અને પાછળ ગરમ ગરમ લાઈવ જ બને છે અહીંયા. અને અહીંયા મેજોરિટી જેટલા લોકો આવે છે ને એ 30ના લાવો, 50ના લાવો, 20ના લાવો એમ જ માંગે છે. કા પાર્સલનું આ લોકોનું બહુ વધારે કામ છે. અને એની સાથે આ સ્પાઇસી ખાવી હોય તો આ લાલ મરચાંની ચટણી છે અને આ રેગ્યુલર એની સ્વીટ ચટણી છે. એકચ્યુઅલમાં આ વસ્તુ એવી છે કે ખરેખર આ ગમે એટલા ખવાય છે ખ્યાલ ન આવે. અત્યારે ખ્યાલ રાખવો પડે એમ છે, કારણ કે આપણે ખાવા જ નીકળ્યા છીએ, શૂટિંગ કરવા જ નીકળ્યા છીએ. અને ખરેખર આ વસ્તુ અહીંયા આવ્યા પછી મને જે ફૂડી હોય ને એ લોકોએ જ મને સજેસ્ટ કર્યું છે. બીજા લોકોને વધારે આઈડિયા નથી. અને આખી હિસ્ટ્રી પાછી કીધેલી છે. જે લોકો આમના વિશે ખ્યાલ હોય ને એ બધાને પાકી ખબર છે કે કેટલા વર્ષ પહેલાં કઈ રીતના શરૂ થયું. અમદાવાદ સિટીનો કોઈ માણસ કદાચ એવો હશે કે જેને ખબર હશે, બાકી અમદાવાદથી આઉટસાઇડમાં છે. બારેજડી એ ખેડા જિલ્લામાં આવે. અચ્છા. જિલ્લો બદલાઈ જાય. હા, એટલે અમદાવાદની પબ્લિકના, સિટીની પબ્લિકના આઈડિયા ના હોય. હા હા. પણ ઓલરેડી એમની એક બ્રાન્ચ મણિનગરમાં છે, એક અહીંયા ખુલી છે. હા, એટલે હવે લાભ લેજો. અહીંયા 1.5 મહિનો થયો. અને જે મણિનગરમાં છે ને કેટલો ટાઈમ થયો? એ લગભગ આપણે 1-2 વર્ષ થયા ત્યાં. અને બધી જગ્યાએ હજી આ 1.5 મહિનો થયો તો આટલો ટ્રાફિક રહે છે. જોવો તો રવિવારે તમને ટાઈમ ના મળે. શું વાત છે? જમવાનો ટાઈમ નથી મળતો. હા. ઓહ. અને આ બે બ્રાન્ચ ફર્સ્ટ 60 વર્ષથી ધંધો છે. હા. પણ આ હમણાં વર્ષ પહેલાં પેલી ખુલી મણિનગરવાળી, અને 1.5 મહિનાથી આ, બાકી કોઈ બ્રાન્ચ નહીં. ઓકે, તો એ રેલવે સ્ટેશન ઉપર જ બિઝનેસ કરતા હશો ને તો? હા, રેલવે સ્ટેશનની જગ્યા ઉપર જ. હા હા હા. વાહ. આ ચટણીનો જાદુ છે. એટલે સ્પાઇસી ખાતા હોય અને ખરેખર આ એ ભાઈને કહેવાય કે અમને આપો. જનરલી બધાને આ જ આપતા હશો ને? સ્પાઇસી ખાતા હોય તો આ આપો. બરાબર. મિક્સ જ હોય. હા. વધારે સ્પાઈસી ઓકે. 10 રૂપિયાના 4 નંગ છે. મને ખરેખર મજા આવી છે. અને તમે લોકો અમદાવાદના હોય અને આ જગ્યાએ આવવા માંગતા હોય તો એડ્રેસ ભાઈએ કીધું, ફરી એકવાર આપણે પરફેક્ટ જાણી લઈએ. એડ્રેસ શું કહેવાય પરફેક્ટ? ઘોડાસર કેનાલ, અમૂલ પાર્લરની પાછળ. અમૂલ પાર્લરની પાછળ ઘોડાસર કેનાલ. ઓકે. મંદિર રોડ. ઓકે. અને બારે જ સમોસા, બારેજડીના સમોસા. ઓકે. તો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો બીજા લોકો સુધી શેર કરી દેજો અને કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.